સ્ટુડન્ટ, આપણે ટેક્સ્ટની વાત કરીએ. આજે મેં તમને બધી સ્લાઇડ રિપીટ કરી દીધી છે, જે ફર્સ્ટ વિડીયો હતો એની. સેકન્ડ વિડીયોમાં આપણે જે એના પાંચ ઘટકો છે એમાંથી પહેલું આપણે ઘટકની વાત કરીએ, ટેક્સ્ટની. ઓકે, કોમ્પ્યુટર મલ્ટીમીડિયાની અંદર ટેક્સ્ટ કેટલું મહત્ત્વનું હોય છે અને કેવા કેવા પ્રકારના ટેક્સ્ટ આવે છે એની વાત કરવાના છીએ. આઈએમપી ટોપિક યાદ રાખતા જજો સ્ટુડન્ટ. ટેક્સ્ટ ટાઈપ, ફેસ, ફોન્ટ અને સાઇઝ. એક સમાન દેખાવ ધરાવતા અક્ષરોના સમૂહને ટાઈપફેસ તરીકે ઓળખાય છે. સ્ટુડન્ટ, ડેફિનેશન યાદ રાખજો. એક સમાન દેખાવ ધરાવતા અક્ષરોના સમૂહને ટાઈપફેસ તરીકે ઓળખાય છે. કયા કયા આવે? ટાઈમ, એરિયલ, કેરીઝ. આ ફોન્ટ જુદી જુદી શૈલીઓનો અને કદ ધરાવે છે. સ્ટુડન્ટ, હવે તમને ખબર છે કે કોમ્પ્યુટરમાં ફોન્ટ કેટલા પ્રકારના આવતા હોય છે. ફોન્ટ ફેમિલીમાં જાઓ તો ફોન્ટ ફેમિલીની અંદર તમને હોય તો એરિયલ, ટાઈમ્સ ન્યુ રોમન કેટલા પ્રકારના ફોન્ટ આવતા હોય છે, અલગ અલગ સ્ટાઇલિસ્ટવાળા. ઓકે, પછી એમાં બોલ્ડ આવે, ઇટાલી આવે, અંડરલાઇન તમે કરી શકો છો. પ્રેઝન્ટેશન માટે એ ટાઇટલ મહત્ત્વનું હોય છે. આ જે પણ આપણે ટેક્સ લઈએ છીએ, ટેક્સ ઘણા બધા પ્રકારના આવતા હોય છે. ઓકે, એમાંથી ટાઈપફેસ એટલે એક સમાન જ દેખાય અક્ષરો, પણ અલગ અલગ પ્રકારના ફોન્ટ હોય છે. એટલે ડેફિનેશન યાદ રાખજો, એક્ઝામ્પલ યાદ રાખજો. કદની વાત કરીએ, કદની ડેફિનેશન પણ તમે યાદ રાખજો. કદ એટલે અક્ષરના ઉપરના ભાગથી નીચેનો ભાગ જેટલું અંતર. હવે સ્ટુડન્ટ, કોઈ પણ અક્ષર હોય ને આપણે માપતા નથી, પણ કોમ્પ્યુટર એની સ્ક્રીન ઉપર એ માપે છે. એટલે ઉપરથી નીચેનું જે માપન હોય, ટાઈમ્સ ન્યુ રોમન છે તો 14 પોઈન્ટ હોય, એ પોઈન્ટ ઉપર માપતું હોય છે, તમને એ ખબર હોય છે. તો આપણે વર્ડની અંદર ટાઈપ કરતા હોઈએ અથવા નોટપેડની અંદર ટાઈપ કરતા હોઈએ તો તમને યાદ હશે, એટલે 7 to 7 2 લગીના એ ફોન્ટની સાઇઝ હોય છે. વધઘટ કરીએ કહો છો, પણ આ તો એક એક અક્ષરને એ રીતે એ સ્ટાઇલિશમાં આવે છે. આપણે કેમ પેનથી લખતા હોય અક્ષર નાનો મોટો થતો હોય છે, જ્યારે કોમ્પ્યુટરમાં એવું બને કે તમે 72ની સાઇઝ રાખી એટલે પછી લખતા હોય તો 72, 73, 74 અલગ અલગ સાઇઝ આવે. ના, એ જે એની પોઈન્ટ આપ્યા હોય એ પોઈન્ટ પ્રમાણે જ એ લખાણ લખતું હોય છે. એટલે ટેક કેટલું મહત્ત્વનું હોય છે એ પણ આપણે અહીંયા જાણવા. કોઈ પણ જગ્યાએ આપણે પ્રેઝન્ટેશન જોવા ગયા હોય અથવા એવું બી બને, કોઈ જગ્યાએ આપણે કોઈ ટૂર ફરવા ગયા હોય, સોમનાથ કેમ ફરવા ગયા હોય, તો ઘણીવાર એવું બને કોઈ જગ્યાએ ખાલી એના ફોટા હોય ને બાજુમાં લખાણ હોય છે, તો લખાણ કેટલું ઇફેક્ટિવ હોય છે. તો એ લખાણ સામેના વ્યક્તિને ઘણું બધું કહી જતું હોય છે. આપણે ટેક્સ્ટબુકમાં જો બધું લખેલું જ હોય છે તો આપણે રીડિંગ કરીએ, એટલે બેસ્ટ લખાણ હોય તો આપણે રીડિંગ કરતા હોઈએ છીએ. એટલે તેમ લખાણ મહત્ત્વનું હોય છે, તો એ કયા ફોન્ટ લેવા, કઈ જગ્યાએ કયા ફોન્ટ વાપરવા એ પણ આની અંદર કહેવામાં આવે છે. તો ફોન્ટની અંદર વાત કરીએ આપણે તો સાઇઝની મેં તમને ડેફિનેશન અંડરલાઈન કરી, તો જો એમાં ફોન્ટ કદ જો એમાં મેં તમને બતાવ્યું છે, ફોન્ટનું ઉપરથી નીચેનું માપન આવી સ્ટાઇલિસ્ટમાં તમે જોયું છે. કઈ સ્ટાઇલિસ્ટમાં અક્ષરો લખવા એ પણ મહત્ત્વનું છે, કેમ કે સામાન્ય વ્યક્તિ છે, રીડર, એને એ ગમવું પણ જોઈએ. હે ને, તમે પેપર લખતા હો, પેપર તમે તમારી લેંગ્વેજમાં લખી નાખો ગમે એમ અક્ષરોમાં, તો જોનાર કોણ હોય છે? બીજો વ્યક્તિ હોય છે. તો એ બીજા વ્યક્તિને દેખાવા જોઈએ, ફોન્ટ સારા લાગવા જોઈએ. તો એમાં અહીંયા કોમ્પ્યુટરમાં પણ તમે અલગ અલગ પ્રકારના ફોન્ટ યુઝ કરી શકો છો, અલગ અલગ સ્ટાઇલિસ્ટ યુઝ કરી શકો છો. હવે ટાઈપફેસની વાત કરીએ. ટાઈપફેસની અંદર બે પ્રકારના ફોન્ટ છે. કેટલા પ્રકારના? બે પ્રકારના. એક છે સેરીફ અને સાન સેરીફ. યાદ રાખજો સ્ટુડન્ટ, ભૂલાવું નહીં. સેરીફ અને સાન સેરીફ છે એની વાત કરીએ. એમાંથી આપણે પહેલાં આપણે સેરીફની વાત કરીએ. સેરીફ ફોન્ટ કેવા પ્રકારના હોય છે? સેરીફ ફોન્ટ, સેરીફ ફોન્ટ છે અક્ષરના લાસ્ટમાં થોડુંક ડેકોરેશનવાળું હોય છે. કેવું હોય છે? સેરીફ ફોન્ટ કેવા હોય છે? એના અક્ષર અને ઉપર આમ થોડુંક ડેકોરેશનવાળા ફોન્ટ હોય, ડેકોરેશનવાળા ફોન્ટ હોય ને સેરીફ કહેવાય. ઓકે, જો નીચે હવે એક્ઝામ્પલ બતાવ્યું છે, જો એસ, વાય ને ટી એ બધા અક્ષરના લાસ્ટમાં જો શરૂઆતમાં વળાક છે, જો દેખાય છે ને ડેકોરેશનવાળા, એટલે જે ડેકોરેશનવાળા ફોન્ટ હોય છે એ સેરીફ ફોન્ટ હોય છે. લખાણ લખવા માટે બુકની અંદર, ઓકે, તો એ રીડિંગ કરવા માટે. તો એને એક્ઝામ્પલ પણ તમે યાદ રાખજો. ઓકે, ટાઈમ્સ સેન્ચુરી, બુકમેન વગેરે એ ફોન્ટના ઉદાહરણ છે. જે ઉદાહરણ ફોન્ટ છે આ ફોન્ટ સિલેક્ટ કરો અને તમે લખો એ સેરીફ ફોન્ટ હોય છે. કેવા હોય છે? સેરીફ ફોન્ટ. સાન સેરીફ ફોન્ટ છે, સાન સેરીફ ફોન્ટ છે એ ડેકોરેટ સિમ્પલ હોય છે. એના એક્ઝામ્પલ પણ યાદ રાખજો, એરિયલ, હેવન, હેવન્ટિકા આ બધા છે એ ફોન્ટ સાન સેરીફ હોય છે. તમને બંનેના એક્ઝામ્પલ નીચે બતાવેલા છે. જો પેલા વળાકવાળા હોય છે એ સેરીફ હોય છે અને સાદા હોય છે એ કેવા હોય છે?
સાન્સ સેરિફ હોય છે. એટલે બંને ફોન્ટનો યુઝ કઈ રીતે થાય છે એ પણ તમારે મહત્ત્વનું, એ પણ ડેફિનેશન તમારે યાદ રાખવી પડશે. સાન્સ સેરિફ ફોન્ટનો ઉપયોગ મથાળા કે શીર્ષક માટે કરવામાં આવે, ટાઇટલ આપવા માટે સાન્સ સેરિફ ફોન્ટનો યુઝ થાય છે. કેવા ફોન્ટનો યુઝ થાય છે? ટાઇટલ આપવા માટે સાન્સ સેરિફ. એટલે કોઈ પણ ટાઇટલ આપો ને તો તમને એમ થશે કે સાન્સ સેરિફ તો સાદા ફોન્ટ છે તો એનો યુઝ કેમ થાય? તો એનું નીચે પાછી ડેફિનેશન આપીશ, કારણ કે કોમ્પ્યુટર ઉપર એ પરફેક્ટ રીડિંગ નથી થતા. કયા? સેરિફ ફોન્ટ. એટલે અહીંયા કોઈ પણ ટાઇટલ આપવું હોય, કંઈ પણ કામ હોય તો એ સાન્સ સેરિફ પડે છે. સેરિફ ફોન્ટ છે એ રીડિંગ થતા નથી, થોડાક બ્લર થઈ જતા હશે, ડાર્ક આમ ડોટ છે એ થઈ જાય, એટલે વળાકવાળા હોય છે, થોડુંક બોલ ખૂણા બે કરેલા હોય છે. એટલે તમારે એ ધ્યાન રાખવું પડે કે અહીંયા સેરિફ અને સાન્સ સેરિફ, એટલે ટાઇટલ અને શીર્ષક માટે કયા ફોન્ટ યુઝ થાય છે? સાન્સ સેરિફ. અને યાદ રાખજો, અને સિમ્પલ લખવા માટે કયા યુઝ થાય છે? સ્ટુડન્ટ ટાઇટલ લખવું, ટાઇટલ તો તમે પાવર પોઈન્ટનો યુઝ કર્યો હશે માઇક્રોસોફ્ટ ઓફિસની અંદર, આની અંદર ઓપન ઓફિસ ઇમ્પ્રેસ આવશે. ઓપન ઓફિસની અંદર ઇમ્પ્રેસ આવતું, નવમાં ધોરણમાં આવતું. તો એની અંદર વ્યૂ ટૂલબાર ડ્રોઈંગની અંદર જઈને તમારે આ યાદ રાખવાનું છે. ડ્રોઈંગની અંદર જઈને તમે ક્લિક કરશો તો ફોન્ટ વર્ક ગેલેરી આવશે, આઇકન આ એ આવે સલ્પેશનનો એ, એના પર ક્લિક કરશો એટલે તમને આવું જોવા મળ્યું હશે. એમાંથી અલગ અલગ સ્ટાઇલિસ્ટવાળા ફોન્ટ તમે પસંદ કરી લેવાનો હોય છે, કોઈ બી આપણે પસંદ કરી લઈએ. ઓકે, એના પર ડબલ ક્લિક કરવાનો આવે, યાદ હશે તમને. ઓકે, ડબલ ક્લિક કરો તો ક્લિક કરો એટલે તમારી સ્ક્રીન ઉપર એ નામ લખ્યું છે ફોન્ટ વર્ક એ આવી જશે. આમાં હવે સુધારો કરવો હોય તો ઓબ્જેક્ટ ડબલ ક્લિક કરવાનો હોય, તમને એમ થાય કે મારે ફોન્ટ વર્ક લખ્યું છે, મારે અલ્પેશ લખવું છે, તો ડબલ ક્લિક કરીએ તો એ લખાઈ જાય. ઓકે, આમાં ટેક્સ્ટમાં આપણે ગુજરાત ટુરિઝમ વિશે લખેલું છે. અને તમારે એડિટિંગ કરવું હોય તો કઈ કી દબાવવાની? એસ્કેપ કી દબાવો એટલે એ તમને પાછું એડિટિંગ માટે કર્સર આવી જતું હોય છે. સ્ટુડન્ટ આવા ફોન્ટનો યુઝ પણ તમે કર્યો હોય છે કોઈ પ્રેઝન્ટેશન બનાવ્યું હોય. ઓકે, તો આ ટેક્સ્ટના MCQ હતા. ઓકે સ્ટુડન્ટ, તમને આ MCQ યાદ રહી જવા જોઈએ કે ભાઈ ટેક્સ્ટનો યુઝ કઈ રીતે મલ્ટીમીડિયામાં થાય છે, એના ફોન્ટ કેટલા છે, કેવા કેવા પ્રકારના છે, એના એક્ઝામ્પલ કયા છે. ઓકે, ઇમ્પ્રેસની અંદર ફોન્ટ વર્ક કઈ રીતે ઓપન કરવાનું હોય છે, ડબલ ક્લિક કરવાથી, એસ્કેપ કી. આ આપણે ટેક્સ્ટની વાત કરી સ્ટુડન્ટ. ઓકે, આપણે આ ઘટકમાંથી એક ઘટકની વાત કરી. નેક્સ્ટ ટોપિક, આની પછી જે ટોપિક આવે છે વિડીયો નંબર 3, એ પણ બહુ IMP છે અને બહુ બેસ્ટ ઓડિયો હશે. ઓકે,